હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ગુજરાતી પકવાનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું દૂધપાક। તો શ્રાદ્ધના દિવસોમાં આ દૂધપાક લગભગ બધાના જ ઘરે બનતો હોય છે, પણ આજે આપણે કલાકો સુધી દૂધ ઉકાળવાની માથાકૂટ વગર કુકરમાં ફક્ત 15 જ મિનિટમાં એકદમ પરફેક્ટ દૂધપાક બનાવીશું। તો ચાલો ફટાફટ દૂધપાકની રેસીપી જોઈ લઈએ। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। દૂધપાક બનાવવા માટે મેં અહીંયા 1 લીટર ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે। એટલે મલાઈ કાઢ્યા વગરનું એકદમ તાજું દૂધ લેશો એટલે દૂધપાક એકદમ સરસ ક્રીમી બનશે। 1 લીટર દૂધની સામે મેં અહીં 3 ચમચી જેટલા બાસમતી ચોખાને 1 કલાક પહેલાં પાણીમાં પલાળીને લીધા છે અને તમે જોઈ શકો છો ચોખા એકદમ સરસ પલળીને ફૂલી ગયા છે। મેં અહીં બાસમતી ચોખા લીધા છે। જો તમારી પાસે બાસમતી ચોખા ના હોય તો તમે રૂટીનમાં જે ચોખા વાપરતા હોય તે પણ લઈ શકો છો। હવે આપણે દૂધપાક બનાવીએ છીએ તો કુકર તમારે થોડુંક મોટું લેવાનું, એટલે કે 1 લીટરનું દૂધપાક બનાવતા હોય તો 3 થી 3.5 લીટરનું કુકર લેવાનું। તો મેં અહીં 3 લીટરનું કુકર લીધું છે। હવે આપણે કુકરમાં તળિયે અને સાઈડ પર થોડું ઘી લગાવી દઈએ એટલે આપણો દૂધપાક બિલકુલ નહીં ચોંટે। તો તમે જોઈ શકો છો મેં અહીં એકદમ સારી રીતે થોડું ઘી લગાવી દીધું છે। હવે કુકરને ગેસ પર મૂકીશું અને જે 1 લીટર દૂધ લીધું છે તેને કુકરમાં ઉમેરીશું અને દૂધને આપણે થોડુંક ગરમ થવા દઈશું। દૂધ ગરમ થાય એટલે આપણે તેમાં થોડુંક કેસર દૂધમાં પલાળેલું ઉમેરીશું। મેં કેસરને 10 થી 15 મિનિટ પહેલાં જ પલાળી દીધું હતું। તમે કેસરને આ રીતે પલાળીને દૂધપાકમાં ઉમેરશો તો દૂધપાકનો કલર અને ફ્લેવર ખૂબ જ સરસ આવશે। પછી તેમાં જે ચોખા પલાળીને રાખ્યા છે તેમાંથી વધારાનું પાણી નિતારી આપણે ચોખાને કુકરમાં ઉમેરી દઈશું। સાથે જ આપણે તેમાં 1/4 કપ જેટલી ખાંડ ઉમેરીશું। તમે ચમચીથી માપો તો 4 થી 5 મોટી ચમચી જેટલી થાય અને ખાંડનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો। સાથે જ આપણે તેમાં થોડાક સમારેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું। તો મેં અહીં 6 થી 7 નંગ જેટલા બદામની કતરણ, 6 થી 7 નંગ જેટલા કાજુની કતરણ અને 5 થી 6 નંગ જેટલા પિસ્તાની કતરણ કરી દીધી છે, તો તે ઉમેરી દઈશું। પછી આપણે તેમાં 1 ચમચી જેટલી ઇલાયચી અને જાયફળનો પાવડર ઉમેરીશું અને સાથે જ આપણે તેમાં 1 ચમચી જેટલી ચારોલી ઉમેરી દઈશું। હવે બધું એક વખત સારી રીતે મિક્સ કરી દઈશું। દૂધપાકમાં ચારોલી અને ઇલાયચી જાયફળનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી ઉમેરજો। ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે। આપણે કુકરના ઢાંકણા પર પણ થોડુંક ઘી લગાવી દઈશું એટલે આપણું દૂધ વધારે ના ઉભરાય અને કુકરનું ઢાંકણું ઢાંકી કુકરની 2 વિસલ થવા દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું। પહેલી વિસલ થાય અને દૂધ ઉભરાઈને બહાર આવે તો સીટીને તમારે બેસાડી દેવાની અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની। તો અહીં કુકરની 2 વિસલ થઈ ગઈ છે, પણ હજી આપણે 4 થી 5 મિનિટ માટે દૂધપાકને સ્લો ફ્લેમ પર થવા દઈશું। તો લગભગ 5 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને થોડુંક ઠંડુ થવા દઈશું। તો 10 થી 15 મિનિટ પછી કુકર ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ। તો તમે જોઈ શકો છો આપણો દૂધપાક એકદમ સરસ બની ગયો છે અને તળિયે બિલકુલ ચોંટ્યો નથી અને ચોખા પણ એકદમ સરસ ચડી ગયા છે। તો ખૂબ જ ઓછા સમયમાં દૂધ હલાવવાની માથાકૂટ વગર આપણો દૂધપાક બનીને બિલકુલ તૈયાર છે। આપણે દૂધપાકને બાઉલમાં સર્વ કરી લઈશું। દૂધપાકને તમે ગરમ અને ઠંડો એમ બંને રીતે સર્વ કરી શકો છો। તો અહીં આપણો ખૂબ જ ઓછા સમયમાં કુકરમાં દૂધપાક બનીને બિલકુલ તૈયાર છે। દૂધપાકને તમે પૂરી સાથે સર્વ કરો તો તમે આ રીતે કુકરમાં દૂધપાક એક વખત જરૂરથી બનાવજો અને તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક્સ ફોર વોચિંગ।